આપણે રાયતા મરચાં બનાવશું, જેને બનાવીને 1 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો। આ મરચાં બનાવ્યા પછી જરા પણ પોચા પણ નહીં પડે, કલર અને સ્વાદ જળવાઈ રહે તે માટે અમુક ટિપ્સ અને ટ્રિક સાથે રાયતા મરચાં બનાવશું। તો વિડીયો એન્ડ સુધી સ્કીપ કર્યા વગર જરૂરથી જુઓ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। રાયતા મરચાં બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા આ રીતના લીલા મરચાં લીધા છે। આ મરચાં ઓછા તીખા આવે છે, પરંતુ જો તમને વઢવાણી મરચાં કે પછી તીખા મરચાં પસંદ હોય તો તે લેવા। રાયતા મરચાં બનાવવા માટે કોઈ પણ મરચાં લ્યો તે એકદમ તાજા અને કડક હોવા જોઈએ તે જ પસંદ કરવા, જેથી રાયતા લાંબો સમય સુધી સારા રહે। જો મરચાં થોડા પણ પોચા જેવા હશે તો રાયતા મરચાં જલ્દીથી ખરાબ થઈ જશે, તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે મરચાંને સમારી લઈએ। તો ચપ્પુથી પહેલાં પાછળના ડીટીયાનો ભાગ કાઢી મરચાંમાં વચ્ચે આ રીતે કટ લગાવી આ રીતે ટુકડા કરી લેશું। તમને જે રીતે મરચાં સમારવા હોય તે રીતે નાના કે મોટા ટુકડા કરી શકો છો। હું અહીં મરચાંમાં બીજનો ભાગ રહેવા દઉં છું, પરંતુ જો તમારે બીજ કાઢવા હોય તો કાઢી નાખવા। તો આવી જ રીતે બધા જ મરચાંને સમારી લેશું। તો બધા જ મરચાં કટ થઈ ગયા છે। હવે મરચાંમાં 1 મોટી ચમચી જેટલી હળદર નાખશું અને 1.5 ચમચી જેટલું મીઠું નાખશું। હળદર અને મીઠાનું પ્રમાણ રાયતા મરચાંમાં થોડું વધારે હોય છે, કારણ કે હળદર અને મીઠું મરચાંને પ્રિઝર્વ કરવાનું કામ કરે છે, જેથી આપણા રાયતા મરચાં લાંબો સમય સુધી સારા રહે છે। હવે મરચાં લાંબો સમય સુધી કડક અને મરચાંનો કલર એકદમ લીલો રહે તે માટે 1 લીંબુનો રસ એડ કરશું। જો ઘરમાં વધારે ખાટું ખાતા હોય તો લીંબુનો રસ થોડો વધારે એડ કરી દેવો। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું। તો આ રીતે ચમચાથી બધી જ વસ્તુને હલાવીને સારી રીતે મિક્સ કરી લેશું। હળદર, મીઠું અને લીંબુથી બધા જ મરચાં સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે। તો તમે જોઈ શકો છો કે મરચાં મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે મરચાંને ઢાંકીને 1 કલાક સુધી રહેવા દેશું અને થોડી વારે વચ્ચે મરચાંને હલાવતા રહેવું। તો 1 કલાક જેટલો સમય થઈ ગયો છે। હવે મરચાંને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણે હળદર, મીઠું જે મરચાંમાં નાખ્યું હતું તેનું પાણી થઈ ગયું છે। આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે। આમ કરવાથી મરચાં લાંબો સમય સુધી ફ્રેશ રહે છે। જો મરચાં વધારે તીખા હોય તો હળદર, મીઠાનું પાણી કાઢી નાખવું, પરંતુ મેં મરચાં લીધા છે તે ઓછા તીખા છે, તેથી હું પાણી નથી કાઢતી। હળદર, મીઠાના પાણીનો ટેસ્ટ રાયતામાં ખૂબ જ સારો લાગે છે, તેથી બને ત્યાં સુધી પાણી ન કાઢવું અથવા તો ઓછું કાઢવું। હવે રાયતા મરચાં માટેનો મસાલો બનાવી લઈએ। તેના માટે એક પેનમાં 2 પાવડા જેટલું સિંગ તેલ એડ કરશું। રાયતા મરચાંમાં કે પછી કોઈ પણ અથાણામાં સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પરંતુ જો સિંગ તેલ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ જે તેલ વાપરતા હોય તે લઈ લેવું। હવે તેલને એકદમ ગરમ કરી લેશું। જ્યાં સુધી તેલમાંથી થોડી વરાળ ન નીકળે ત્યાં સુધી તેલને ગરમ કરવાનું છે। આપણે શાકના વઘાર માટે જેવું તેલ ગરમ કરીએ એટલું જ ગરમ કરી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે તેલમાંથી થોડી વરાળ નીકળવા લાગી છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેલને થોડું ઠંડુ થવા દેશું। 2 મિનિટ પછી જોઈએ તો તેલ થોડું એવું ઠંડુ થઈ ગયું છે। થોડા રાઈના કુરિયા નાખીને ચેક કરી લેશું। જો રાઈ ધીમે ધીમે ઉપર આવે તો તેલ મસાલો બનાવવા માટે પરફેક્ટ છે, અને જો રાઈના કુરિયા નાખ્યા ભેગા તરત જ ઉપર આવી જાય તો તેલને 1 મિનિટ સુધી વધારે ઠંડુ થવા દેવું। તો આપણું તેલ પરફેક્ટ છે। હવે મસાલા એડ કરી દઈએ। તો મેં અહીં આ ચમચીના માપથી બધા મસાલા લીધા છે। તો પહેલાં 1/2 ચમચી જેટલા તેલમાં રાઈના કુરિયા એડ કરશું। હવે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરશું અને અડધી ચમચી મેથીના કુરિયા એડ કરશું। જો તમને મેથીના કુરિયા કે પછી વરિયાળીનો ટેસ્ટ પસંદ ન હોય તો સ્કીપ કરી દેવું, પરંતુ આ બંનેનો ટેસ્ટ મરચાંમાં ખૂબ જ સરસ લાગે છે। હવે 7 થી 8 જેટલા મરી નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું। હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું।
મેં અહીં મસાલા ઓછા વાપર્યા છે, પરંતુ જો તમારા ઘરમાં વધારે મસાલાવાળા મરચાં ખાતા હોય તો બધા જ મસાલાનું માપ ડબલ કરી દેવું. તો બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને હવે મસાલાને ઠંડો થવા દેશું, પછી જ મરચાંમાં એડ કરશું. 15 મિનિટ પછી જોઈએ તો મસાલો એકદમ ઠંડો થઈ ગયો છે. હવે મસાલાને મરચાંમાં એડ કરી દઈએ અને મરચાં અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. જો મસાલો ગરમ હશે અને મરચાંમાં એડ કરશો તો મરચાં પોચા પડી જશે અને લાંબો સમય સુધી મરચાં સારા પણ નહીં રહે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મસાલો એકદમ ઠંડો હોવો જોઈએ. ચમચીથી મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલો અને મરચાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે મરચાંને ઢાંકીને 5 થી 6 કલાક સુધી રહેવા દેશું અને વચ્ચે વચ્ચે મરચાંને હલાવતા રહેશું. 6 કલાક પછી જોઈએ તો આપણા રાયતા મરચાં બનીને ખાવા માટે તૈયાર છે. આ મરચાંને તમે આ સમયે પણ ખાવામાં ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ 1 થી 2 દિવસ પછી મરચાંનો ટેસ્ટ વધારે સારો આવે છે, કારણ કે બધા મસાલાની ફ્લેવર મરચાંમાં સારી રીતે બેસી જાય છે. હવે મરચાંને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને હવે મરચાંને કાચની બરણીમાં ભરી લેશું. મરચાંને કાચની બરણી કે પછી કોઈ સારા પ્લાસ્ટિકના એરટાઇટ ડબ્બામાં જ ભરવા. જેમાં પણ રાયતા મરચાં ભરવાના હોય તેને સારી રીતે ધોઈને સાફ કરી તડકે કોરું કરીને પછી જ ઉપયોગમાં લેવું. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખીને રાયતા મરચાં બનાવશો તો 1 મહિના સુધી મરચાં સારા રહેશે અને ટેસ્ટ પણ એવો ને એવો જ રહેશે. તો મરચાં બરણીમાં ભરાઈ ગયા છે. હવે મરચાંને ચમચાથી આ રીતે દબાવી દેશું. આ મરચાં ફ્રીજની અંદર 1 થી 1.5 મહિના સુધી સારા રહે છે અને ફ્રીજની બહાર 10 દિવસ સુધી સારા રહે છે. જ્યારે મરચાંને ખાવા માટે ઉપયોગમાં લેવા હોય ત્યારે ચોખ્ખી ચમચીથી જ મરચાં કાઢવા. આ રીતે હલાવીને જેટલા મરચાં જોતા હોય એટલા બહાર કાઢી પછી ફરીવાર મરચાંને દબાવીને ઢાંકણ બંધ કરી ફ્રીજમાં મૂકી દેવા. મેં રાયતા મરચાં બનાવવાની સ્ટેપ બાય સ્ટેપ આખી રેસીપી જણાવી છે, તેથી જો લાંબો સમય માટે રાયતા બનાવવા હોય તો આ રેસીપી જરૂરથી ફોલો કરીને બનાવજો. તમારા મરચાં ખૂબ જ ટેસ્ટી બનશે અને મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારા રાયતા મરચાં કેવા બન્યા. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.